हेलो विद्यार्थी मित्रों, धोरण 12 अमारे सातमू प्रकरण क्यों उद्विकास उद्विकास अंदर आप पूरु करें लैक्चर। हमें एनी अंदर आप नीटनी बाबत जी तो नीट में आप पहलू लैक्चर आप शुरू करिए। चलो तो उद्विकास आप कहूत के उत्तर उत्तर विकास प्रगतिकारक विकास अने केवो विकास तो धीमे धीमे थतो विकास एटले लांबा समयनी प्रक्रिया छे। अने गर्भ विकास थी आपे जुदू तारवी दू गर्भ विकास एटले कोई व्यक्तिगत ने स्पर्शती क्रिया कहीशुं, ज्यारे उद्विकास एटले समग्र जीव सृष्टि ने स्पर्शती क्रिया कहीशुं। उद्विकास मानव में चलते हो तो ते वक्त कोई वनस्पति में उद्विकास हो, कोई वक्त ए वक्त बीजा प्राणियों में उद्विकास चलते हो, फेरफार त्याज करते हुए अने एम करता करता नवी जाति निर्माण पामे त्यारे आपे कहीशुं आखो उद्विकास थयो। आम जीवनी उत्पत्ति अंगेना सौथी जूना अश्मियों अने खड़कों विशेनी माहिती तो जूना अश्मियों अने खड़कों नी माहिती आपे आपी होय आ एक वधारा तरीके जो चोपड़ी में नहीं आपेलो तो पृथ्वी सौथी जूना खड़क लगभग 4.3 अबज वर्ष पहला ना जी सौथी जूना खड़क अश्मियों क्यों थी मड़ी आए बात नहीं सौथी जूना खड़क जूना खड़क हो सौथी जूना सौथी जूना खड़को लगभग 4.3 अबज वर्ष पहला आ खड़कों की महिती ते जो तो ये सौथी जूना अश्मियों अने खड़को ते जो तो आटला वर्ष पहला ना तेमांथी जीवन होवा अंगेना कोई पुरावा नहीं। ये जे मळ्या तो तेनी अंदर कोई जीवन नहीं आनी अंदर कोई जीवन नहीं कोई जीवन ना पुरावा नहीं आटला वर्ष पहला जीवन हतु नहीं कारण के ये खड़कों मळ्या एमां कोई एवो पुरावो मळतो नहीं। पछी लगभग 3.9 अबज वर्ष जूना खड़कों में हवे बीजा कहीशुं 9.3 अबज आटला आप कहीशू अबज वर्ष जे जूना से आप कह 9.3 ने 3.9 आ तो सौथी जूना तो एमां कोई पुरावो नतो आटला अबज वर्ष जूना जे खरा खड़कों तो ए खड़कोनी अंदर ये जे खड़क मळे जे पथरा मळ्या तो ये पथरा अंदर कार्बोनेट जोवा मळे कार्बोनेट अवय पदार्थ जोवा मळे अने अवय पदार्थ जे जोवा मळ्यो तो ये तेमने जीव प्रक्रियाओनी निपज माने छे। आमांथी आपणे कह्युं आमांथी जीव जीव क्रिया जीवन लाववा माटेनी प्रक्रिया जे कहीशुं क्रिया माटेना माने जीवन क्रिया अथवा के जीव क्रियाओनी निपज छे आ जीव क्रियानी निपज माने कार्बोनेट शुं छे तो जीवन लाववा माटे जीवन शुरू थवा माटेनी पहली निपज छे आवुं माने छे आटला वर्ष पहेला एटले जीवन चालू तो जीवन ना सौथी जूना अश्मी हवे जीवन ना अश्मी क्यारे जीवन ना सौथी जूना अश्मी सौथी जूना अश्मी तमे जो सौथी जूना अश्मी त्रण आपणे कहीशुं सौथी जूना अश्मी 3.3 थी आपणे कहीशुं तो 3.5 अबज आटला अबज वर्ष पहला ना थी। आ अश्मी ए नील हरित लील ना थी
है आटला जूना है सौथी जूना अस्मिता में तो आटला जूना है ये पण काय कहीशू तो उदाहरण तरीके आप कहूँ नील हरित लीलना आखी आटली आटली जी माहिती आप आपी ये जीवनी उत्पत्ति अंगेना सौथी जूना अस्मियों अने खड़कों विषय की माहिती कहीशू आटली माहिती आप मगज में राखीशू अने पछी आगळ वधवानुं हवे जीवनी उत्पत्ति थवा माटे रासायणिक उद्विकास थयो ने तो रासायणिक उद्विकास कई रीते थयो तो पहला सरल कार्बनिक संयोजन मिश्रण निर्माण थयो सरल कार्बनिक पदार्थ बन्या हेलो रासायणिक उद्विकास रासायणिक उद्विकास रासायणिक उद्विकास थयो जीवनी उत्पत्ति माटे पहला रासायणिक उद्विकास थयो अने एनाय पहला पृथ्वीनी उत्पत्ति थई पृथ्वीनी उत्पत्ति और रासायणिक उद्विकास थी पची जीवन आयु रसायणों बनवा दिए पहला तो एम पहला आप कही सरल रसायनों सरल संयोजन एनु निर्माण शू शू भेगू थी सरल निर्माण थी संयोजनों पानी में द्रव्य बनेला मिथेन एमोनिया हाइड्रोजन साइनाइड पानी की वढ़ार वच्चे रासायणिक प्रक्रिया थतो केटलाक अगत्यना सरल कार्बनिक संयोजनों बन्या एमां क्या क्या पदार्थों वच्चे रासायणिक प्रक्रिया थई मिथेन अने पानी की वढ़ार आ बन्ने वास्ते रासायणिक प्रक्रिया थई अने आ प्राथमिक घटकों कहवाया क्यों आ प्राथमिक एक घटक अने आ घटक आ प्राथमिक घटकों वच्चे रासायणिक प्रक्रिया थई अने सरल संयोजनों बनया सरल संयोजन में क्या संयोजन सरल संयोजन बनया तो एक आप शर्करा फेटी एसिड ग्लिसरीन शर्करा फेटी एसिड अने ग्लिसरीन आ सरल संयोजन बनया नवा सरल संयोजनों तैयार थे आ बे भेगू थवाथी आ व्यय बने चलो बीजा हवे आप कहीशू आला नंबर में बीजा नंबर में के कौन कौन भेगू थे तो मिथेन पानी ने एमोनिया मिथेन पानी पानी वराड़े पानी अने एमोनिया हवा अणुओं भेगा थी रासायणिक प्रक्रिया थी अने एनी अंदर एमिनो एसिड एमिनो एसिड तीजा ने अंदर तब जो तो मिथेन पानी हाइड्रोजन साइनाइड मिथेन वत्ता पानी वत्ता हाइड्रोजन साइनाइड है हाइड्रोजन साइनाइड वत्ता एनी अंदर तब जो एमोनिया आ बधु भेगू थी અને એની અંદરથી તમે જો તો નાઇટ્રોજનયુક્ત પાયાના પદાર્થો નાઇટ્રોજનયુક્ત પાયાના પદાર્થો નાઇટ્રોજન બેઝ પછી ન્યુક્લિયોસાઇડ ન્યુક્લિયોટાઇડ આ બધા નાઇટ્રોજનયુક્ત સંયોજનો કહીશું કહ્યું તો એ બધા સંયોજનો બન્યા તો આટલું આ પ્રાથમિક ઘટકો ભેગા થઈ અને આટલું આ બનેલું જોવા મળે આનો સમય જતો પછી એની અંદરથી પ્યુરાઇન અને પિરિમિડ નાઇટ્રોજન બેઝ પછી સમય જતો એની અંદરથી પ્યુરિન નાઇટ્રોજન બેઝ અને પિરિમિડિના નાઇટ્રોજન બેઝ હા પ્યુરિન એટલે કયા કહ્યું એ અને જી એડેનિન અને ગ્વાનિન અને સાઇટોસિન સી ટી અને યુ આ ત્રણ જે છે એ ત્રણ એ પિરિમિડ નાઇટ્રોજન બેઝ અને એ જે પદાર્થોનું નિર્માણ થયું તો આપણે આ કહીશું સરળ કાર્બનિક સંયોજનનું નિર્માણ પછી આપણે જોઈશું જરા સરળ કાર્બનિક સંયોજનો ભેગી થાય ત્યારે આદિજીવની ઉત્પત્તિ માટે જરૂરી બંધારણીય ઘટકો કયા જટિલ સંયોજનો બન્યા તો એ જટિલ સંયોજનોની વાત હતી બધા ટૂંકા ટૂંકા પ્રશ્નોની અંદર
શું શું ભેગું થઈને શું બન્યું એ બધા ટૂંકા પ્રશ્નો નીટની અંદર આવે છે. પણ જ્યારે પૂછાય તે વખતે આપણે આ જરા નોંધ રાખવાની અને તૈયાર કરવાનું થયું. એટલે સરળ કાળની પદાર્થો લઈએ, સરળ સંયોજનો બનાવે ને આપણે, સરળ સંયોજનોમાંથી હવે જટિલ સંયોજનો. અને જે જટિલ સંયોજનો બન્યા, જટિલ જે સંયોજન બન્યા એ જીવ માટે, આપણે કંઈ જીવન માટે, આપણે કંઈ જીવની ઉત્પત્તિ માટે, આદિ જીવ માટે, જીવની ઉત્પત્તિ માટે જરૂરી, ઉત્પત્તિ માટેની જરૂરી કયા ઘટકો બન્યા, જટિલ સંયોજનો બન્યા પણ જીવની ઉત્પત્તિ માટેના કયા કયા છે? તો શર્કરા શર્કરા ભેગી થઈ, પહેલાં આપણે કહીએ શર્કરા, કોઈ એક સારી શર્કરા વધતા કોઈ એક સારી શર્કરા, અને શર્કરાઓ શર્કરાઓ ભેગી થઈ અને કાર્બોનિક બને. આમાં શું જો જટિલ અણુ કયો બન્યો? તો જટિલ કાર્બોનિક પદાર્થો, જટિલ કાર્બોનિકો બન્યા. અને જટિલ કાર્બોનિક તરીકે સ્ટાર્ચ, ગ્લાયકોજન, સેલ્યુલોઝ, કયું? પેક્ટિન, સ્ટાર્ચ, સેલ્યુલોઝ, પેક્ટિન, આ બધા પદાર્થોનું નિર્માણ થયું. પછી ફેટી એસિડ અને ગ્લિસરીન ભેગા થયા, જે ફેટી એસિડ અને ગ્લિસરીન આ સરળ સંયોજન છે. સરળ સંયોજન, સરળ સંયોજન, અને બંને વચ્ચે સમય જતો પ્રક્રિયા થઈ ત્યારે એની અંદરથી લિપિડ તૈયાર થયું. લિપિડ ત્રીજું, તો એની અંદર હવે એમિનો એસિડ અને એમિનો એસિડ ભેગા થયા, એમિનો એસિડ વધતા એમિનો એસિડ, બે એમિનો એસિડ કહેતો બે કરતાં વધુ એમિનો એસિડ ભેગા થઈ અને એમાંથી જે તૈયાર થયું તેમાંથી શું તૈયાર થાય? એમિનો એસિડ, એમિનો એસિડ, એમિનો એસિડ ભેગા થાય, એક એમિનો એસિડ, બીજો એમિનો એસિડ, ત્રીજો એમિનો એસિડ, અને ભેગા થઈને શું બને? વચ્ચે પેપ્ટાઇડ બંધ આવી જાય, અને આખી શૃંખલા બને, એને કહેશું પ્રોટીન. તો પ્રોટીનનું નિર્માણ થયું, તો એ રીતે પ્રોટીન બન્યા. પછી નાઇટ્રોજન બેઝ શર્કરા, ચોથી બાબત, નાઇટ્રોજન બેઝ સરળ સંયોજન, પછી શર્કરા, અને આપણે કહ્યું ફોસ્ફેટનું, બધા સરળ સંયોજન છે. આ બધું ભેગું થયું ત્યારે એમાંથી ન્યુક્લિયો ટાઇડ બન્યા, ન્યુક્લિયો ટાઇડ. હવે એની અંદરથી ન્યુક્લિયો આપણે કહીશું હવે પાંચમા નંબરનું, કે ન્યુક્લિયો ટાઇડ અને ન્યુક્લિયો ટાઇડ ભેગા થઈ, ન્યુક્લિયો ટાઇડ વત્તા ન્યુક્લિયો ટાઇડ આ ભેગું થઈ અને એમાંથી ન્યુક્લિક એસિડ બન્યા, ન્યુક્લિક એસિડ. અમારે ડીએનએ આરએનએની રચના કરવા માટેના સંયોજનો બન્યા. એવા ન્યુક્લિયોટાઇડ એ શક્તિ જીવન માટે એટીપી બન્યો, એમાંથી એટીપી બન્યો, એ શક્તિનું વિનિમય કરવા માટે. પછી આરએનએ ડીએનએ જેવા ન્યુક્લિક એસિડો આનુવંશિક લક્ષણોના સંચાલન માટે બન્યા. આ અશક્તિનું વિનિમય, શક્તિ વિનિમય, અશક્તિનું નિયમન કરવા માટે. પછી આરએનએ અને ડીએનએ એ આનુવંશિક દ્રવ્યો કહીશું, એટલે આનુવંશિકતા માટે, આનુવંશિક માટે. એટલે પેઢી દર પેઢી જે સજીવમાં લક્ષણો છે તે લક્ષણોને સંચાલન કરવા માટે આ મહાણુઓ, એટલે ન્યુક્લિયો પ્રોટીન તથા કાર્બોહાઇડ્રેટ પદાર્થો, પ્રોટીન, ચરબી, ખનિજ દ્રવ્યો વગેરેના નિર્માણ સુધીની સમગ્ર ઘટનાને રાસાયણિક વિકાસ કહેવાય. આ બધું શું કહેવાય? આટલા સુધી જે વિકાસ થયો, એક આટલા સુધી જે બન્યું, પહેલાં આપણે કહીશું પ્રાથમિક જે સંયોજનો હતા એમાંથી સરળ સંયોજનો, અને સરળ સંયોજનોમાંથી જટિલ સંયોજનો, આ મહાણુઓ બન્યા જે બધા, આ બધા મહાણુઓ કહેવાય. તો એ જે બધા ત્યાં સુધી આપણે શું કહીશું? તો રસાયણનો ઉદ્વિકાસ, રાસાયણિક ઉદ્વિકાસ કહેવાય. બધો રાસાયણિક ઉદ્વિકાસ, અને રાસાયણિક ઉદ્વિકાસ કરી શકીશું.
જ્યારે રાસાયણિક વિકાસ આવે ત્યારે આપણે આ બધાનું વર્ણન કરવું પડે. હવે ઓપેરિનનો જે પ્રયોગો જોયો હતો ને આપણે, લાકોએ સર્વેટર્સને તો આપણને ખ્યાલ છે, જૈવિક ઉદ્વિકાસની અંદર હા ન્યુક્લિક એસિડનું નિર્માણ જોયું આપણે, એવા ન્યુક્લિક એસિડો બન્યા અને ન્યુક્લિયો પ્રોટીનનું નિર્માણ, તો ન્યુક્લિક એસિડ અને પ્રોટીન એકબીજા સાથે જોડાઈ ગયા એટલે ન્યુક્લિયો પ્રોટીનનું નિર્માણ થયું, જે જીવન રચવા માટેના અતિ મહત્ત્વના મહાઅણુ કહી શકાય. જીવન રચવા માટે અગત્યનું શું કહે છે, ન્યુક્લિક એસિડ અને પ્રોટીન બે જોડાઈ ગયા ત્યારે ન્યુક્લિયો પ્રોટીન બન્યા, જે જીવન માટે અગત્યના કહીશું. આ બધો રાસાયણિક ઉદ્વિકાસ કહીશું આપણે. હવે આપણે જૈવિક ઉદ્વિકાસ, તો પહેલાં કોએ સર્વેટસ, તો મહાઅણુના નિર્માણ પામ્યા બાદ તેનું દરિયામાં જમાવ અને અવક્ષેપણ થયું, છૂટાડ્યા દરિયાની અંદર મહાણુઓ બધા ભેગા થયા. હવે સાદી રચના કોએ સર્વેટસ, આપણે કહીશું જૈવિક ઉદ્વિકાસ. એટલે જીવનો ઉદ્વિકાસ કે પેલો રાસાયણિક ઉદ્વિકાસ થઈ ગયા પછી જીવનો ઉદ્વિકાસ, તો મહાઅણુ જે શું બનાવ્યા ને આપણે મહાઅણુ, એ બધા મહાણુ જે કંઈ બન્યા તે એકત્રિત થયા. પણ દરિયાની અંદર અવક્ષેપ થયા એટલે બધા ભેગા થયા આમાં, પણ દરિયામાં ભળ્યા નહીં, જુદા જ રહ્યા આ રીતે, આ રીતે જુદા જ રહ્યા. દરિયાઈ દરિયામાં અવક્ષેપ, અવક્ષેપ સ્વરૂપે આમ જુદા રહ્યા, એના અવક્ષેપો બન્યા. આ બધા અણુઓ ભેગા થઈ એના અવક્ષેપો બન્યા, એ જુદા રહ્યા અવક્ષેપો બન્યા, જેના પરિણામે સુવ્યવસ્થિત રચના અસ્તિત્વમાં આવી. આખી આવી એક રચના અસ્તિત્વમાં આવી. આખી રચના કહે વ્યવસ્થિત રચના, સુવ્યવસ્થિત વ્યવસ્થિત રચના. આ બધા શું મહાણુઓ જ ભેગા થયા. અને દરિયાનું જે પાણી હતું, આ બધું દરિયાનું પાણી હતું, આ પાણીમાં એ ભળ્યા નહીં, આમ પાણીમાં ઓગળી ના ગયા, આમ આખું અલગ જ દેખાણા. આટલા ભાગ તમે જો મહાણુઓ ભેગા થયેલા એકત્ર થયેલા, જે કોણ આખું એક અવક્ષેપ સ્વરૂપે જુદા દેખી આવ્યા, જે વ્યવસ્થિત રચના જોવા મળી. અને આવી જે વ્યવસ્થિત રચના જે બની, તો તે રચનાને કહીશું કોએ સર્વેટસ. એનું નામ શું આપીશું? એને કહીશું કોએ સર્વેટસ. એને કહીશું કોએ સર્વેટસની રચના. પહેલી આવી કોએ સર્વેટસની રચના થઈ. હવે કોએ સર્વેટસ એ સ્વતંત્ર સ્વરૂપ છે, આખું જુદું જ સ્વરૂપ છે. જે આસપાસના દરિયાઈ પાણીમાં મિશ્ર થતા નહોતા, તે વિવિધ પ્રમાણમાં પ્રોટીન, ન્યુક્લિયો પ્રોટીન અને અન્ય કાર્બનિક અને અકાર્બનિક કણો ધરાવે છે. આ બધું શું ભેગું થયું? મહાણુ, કાર્બનિક અકાર્બનિક, ન્યુક્લિયો પ્રોટીન અને પ્રોટીન, આ બધું ભેગું થઈને બનેલું. કોઈ સપાટીની સ્તર માધ્યમના ઘટકો માટે પ્રસંગીમાન શોષણ ક્ષમતા ધરાવે છે. સપાટી જે કહેવાય છે, આ સપાટી જે કહેવાય એના પર પડદો નથી કહેતો, પણ એ જે સપાટીનો ભાગ છે તે કેવો છે? તો એ સપાટીનો જે ભાગ છે તે માધ્યમના ઘટકો માટે, માધ્યમ કહીશું પાણી દરિયા, તો એમાંથી કોઈને ખેંચવું હોય, લેવું હોય અંદર, અથવા ત્યાંથી બહાર કાઢવું હોય, તો એના માટેનો એક પ્રસંગીમાન પ્રવેશી પડેલો હતો. કોને લેવું છે એને જ લઈ શકે, અને કોને આમાંથી બહાર કાઢવું છે એને જ અણુને બહાર કાઢી શકે. એટલે એવો પડદો હતો કે જે પ્રસંગીમાન પડદા તરીકે હતો. અને સપાટી જે કહી છે કોઈ સર્વેટસની સપાટી, એ પ્રસંગીમાન પ્રવેશી હતી, પ્રસંગીમાન પ્રવેશીલનો ગુણધર્મ ધરાવતી હતી. એટલે એની અંદરથી બહાર નીકળતા હતા અને અંદરે આવતા હતા. એટલે એકમાત્ર જીવંત અણુ તરીકે ગણ્યા. પછી આ લોકોને શું કીધું? કા એક જીવંત અણુ હતી, કારણ કે પ્રસંગીમાન પ્રવેશીલ પટલ ક્યારે બને? એક જીવતું કોઈ સજીવ હોય તો એમાં જ આ ગુણધર્મ જોવા મળે, તેઓમાં પરિણામે પછી એ સજીવ તરીકે એનો ઓળખવા માંડ્યા. આ બધું આની અંદર આ રીતે થયું.
ઓપેરિન કે જે પોલિસેકેરાઇડ અને મોટા પ્રોટીનને યોગ્ય રીતે ભેળવવામાં આવે તો કોઈ સર્વેશન બને છે. તેમાં બહારની તરફ પાણીની ત્વચા અને અંતરિયાળમાં પ્રોટીન પોલિસેકેરાઇડ જેવા દ્રવ્યો રહે છે. કોઈ સર્વેટની આસપાસ લિપિડના પટલ હોતો નથી. કોઈ સર્વેટની પાછળ આજુબાજુ લિપિડ ના હોય. પાણીનું સ્તર ખરું પણ લિપિડ નહીં. અને એ સ્તર કેવું છે તો પ્રસંગીમાન પરિસર પડે છે. અને આવું ઓપેરીને દર્શાવ્યું. ઓપેરીને કીધું, ઓપેરીન નામના વૈજ્ઞાનિકે કીધું કે આ જે કંઈ બન્યું છે તો તેના કોરે મળે પાણીનું પડ જ છે, એના કોરે મળે લિપિડનું પડ નથી, રસ્તર નથી. કહ્યું અને એવું પડે છે કે જેમાંથી અણુઓ જાય છે ને આવી શકે છે એવું પ્રસંગીમાન પરિસર પટલ જ ધરાવે છે. એટલે આ તમે જુઓ તો એ લિપિડનું પડ ધરાવતા નહોતા, એટલે સ્વયં જનન પણ કરતા નથી. એમાંથી બે થવું હોય આ છે, એમાંથી બે થવું થઈ શકતા નહોતા, એટલે સ્વયં જનન દર્શાવતા નથી. સ્વયં જનન દર્શાવતા નથી, પોતાની જાતે એકમાંથી બે થઈ શકતા નથી. રહે તો સ્વયં જનન પણ દર્શાવતા નથી, એટલે એને જીવ તરીકે ગણ્યા નહીં. આ ઓપેરીને તેમને જીવ ગણ્યા નહીં. જીવ એમાંથી એ જીવ છે એમ જીવ તરીકે ગણ્યા નહીં. એ સજીવ છે એ સજીવ તરીકે ગણ્યા નહીં. એટલે જીવ વગરનો આખો આપણે કહીશું આ, કે જે જીવંત નથી, જીવ નથી. અને એ તે ઓપેરીને ગણ્યા તો એ કોઈ સર્વેટસ છે. પણ જ્યારે કાર્બનિક સંયોજનો અને ઠંડા પાણીનું મિશ્રણ કરવામાં આવે ત્યારે, કાર્બનિક સંયોજનો અને ઠંડુ પાણી આ બંનેને મિશ્રણ કરવામાં આવે, કાર્બનિક સંયોજનો બધા કાર્બનિક સંયોજનો જુદા જુદા લિપિડ આ બધી, અને એને જ્યારે ઠંડુ પાણી રેડવામાં આવે વચ્ચે, ઠંડુ પાણી એના વચ્ચે ઠંડુ પાણીથી બેને મિશ્રિત કરો ત્યારે માઇક્રોસ્ફિયર બને છે. આના કારણે શું બને છે? આ માઇક્રોસ્ફિયર. આ માઇક્રોસ્ફિયર બને, આ કોઈ સર્વેટસ બની ગયા. બધું ભેગું થઈ જાય બધું દરિયાની અંદર બી, અને કોઈ સર્વેટસ નહીં. જે જીવંત નથી, સ્વયંજનમ કરતા નથી, એના કોરે મારે પડદો જે છે એ લિપિડનો નથી, ફક્ત પાણીનું પટલ છે જે પ્રસંગીમાન પટલ છે, અને એને જીવ તરીકે ગણ્યા હતા પણ ઓપેરને એને જીવ તરીકે ગણ્યા નહીં. કહ્યું અને એવું મિશ્રણ થાય અને એના કોરે મારે લિપિડનું પડ હોય. આના કોરે મારે પાછું હોય છે લિપિડનું પડ હોય, આના કોરે મારે લિપિડનું પણ પડ હોય, એના કોરે મારે લિપિડનું પણ હોય. અને દ્વિસ્તરીય લિપિડ આવરણ ધરાવે, બે પડનું હોય, બે પડ ધરાવતું આવરણ. આમ તો લિપિડનું આવરણ કેટલું હોય છે? દ્વિસ્તરીય જ હોય છે. કહ્યું એક આપણે કહ્યું પ્રોટીન ને બીજું અંદર કહ્યું લિપિડ, બે સ્તરીય હોય, બે સ્તરીય લિપિડ હોય, બહારનું અંદરનો ભાગ. દ્વિસ્તરીય લિપિડ આવરણ પણ રચાય છે. હવે સિડની ફોક્સનો એક પ્રયોગ કરેલો છે. જીવની ઉત્પત્તિ માટે આવે પ્રયોગ, આ એક આ શું બન્યું? માઇક્રોસ્ફિયર જેનું લિપિડનું પડ ધરાવ્યું. આ કોઈ સર્વેટસ જેમાં લિપિડનું પડ નથી, આ સ્વયંજનન દર્શાવતા નથી, અને આ સ્વયંજનન દર્શાવે, આ સ્વયંજનન દર્શાવે. કહ્યું અને દ્વિસ્તરીય લિપિડનું આવરણ ધરાવે. હવે સિડનીએ શું પ્રયોગ કર્યો? એ સૂકા એમિનો એસિડના મિશ્રણને ઊંચા તાપમાને ગરમ કર્યા. કહ્યું એમિનો એસિડ ઊંચા તાપમાને, ઊંચા તાપમાને ગરમ કર્યા. તો એમિનો એસિડ લીધા, પાણીમાં પલાળે એમ નહીં, શુષ્ક એમિનો એસિડને એનું જે મિશ્રણ છે એકલા એમિનો છે, અને ગરમ પાણીમાં એકદમ ગરમ કર્યા. પછી ઠંડા પાણી વડે ઠંડા કર્યા. પાણી વડે પછી એને શું કર્યું? ઠંડા પાણી વડે ઠંડા કર્યા.
એટલે ઠંડુ પાણી અંદર રેડીને પણ એ જે સૂકો ભૂકો હતો એના કોરે મારે ઠંડુ પાણી મૂકી અને એને એકદમ ઠંડા કર્યા, ઠંડુ પાડ્યું અને આથી પ્રોટીનમાં માઇક્રોસ્ફિયર પ્રાપ્ત થયા. એના કારણે પ્રોટીન જેવા માઇક્રોસ્ફિયર પ્રાપ્ત થયા, એમાંથી માઇક્રોસ્ફિયર. આવી જેવી રચના મળી સિડનીના પ્રયોગની અંદર, આવું એક મળ્યું માઇક્રોસ્ફિયર પ્રાપ્ત થયા. તેમના કદ લગભગ ગોળાકાર બેક્ટેરિયા જેવા હતા. આનું કદ કેવું બન્યું? ગોળાકાર બેક્ટેરિયા જેવું હતું. આવું તો આવા હતા, ગોળાકાર બેક્ટેરિયા જેવા હતા, ગોળાકાર બેક્ટેરિયા જેવા. એટલે બેક્ટેરિયાનું કદ હતું. એનું કદ કેવું હતું? તો ગોળાકાર બેક્ટેરિયા જેવા હતા, આવું કદ ધરાવતા બન્યા. વળી માઇક્રોસ્ફિયરની વચ્ચેથી ઉપસંકોચન થઈ બે એકમો વિભાજન પણ થઈ શક્યું હતું. હવે આની અંદરથી તમે જુઓ તો ઉપસંકોચન થઈ, ઉપસંકોચનની ક્રિયા થઈ અને એકમાંથી બે પણ થતા હતા. આવું હતું તો એની અંદરથી આવું એ થયું, ઉપસંકોચન થયું અને એમ કરતાં કરતાં એનો બે બની ગયા. આવું એ થતું હતું. આમ છતાં આ દ્રવ્યો પર્યાવરણથી અલગ રીતે કઈ રીતે થયા હશે તે બાબત સુસ્પષ્ટ. હવે આ બધું કેવી રીતના બન્યું છે એ હજુ જાણી શકાયું નથી. ન્યુક્લિક એસિડ અને પ્રોટીન તથા અન્ય જટિલ કાર્બનિક સંયોજનો પ્રાપ્ત થતો આ શક્તિના સ્ત્રોત મળ્યા અને જીવના અસ્તિત્વની શરૂઆત થઈ. તથા આ બધાને જરા શક્તિના સ્ત્રોત મળતા ગયા અને શક્તિ ખોખરી મળતી ગઈ. પર્યાવરણની અંદરથી કોઈ શક્તિ કોઈ કારણસર મળતી ગઈ, સૂર્યની મળી હોય કે તો રાસાયણિક પદાર્થોના સંયોજનથી મળી હોય, પણ એવી શક્તિ મળી. એના કારણે એમાંથી એક જીવ તરીકે હલનચલન કરતા અને એવા આપણને પ્રાપ્ત થયા અને એ રીતે જીવની ઉત્પત્તિ શરૂ થઈ. અને પછી જે અણુ હતા એમાંથી પૂર્વકોષ અને આદિકોષનું પછી નિર્માણ થયું અને પૂર્વકોષમાંથી પછી સંપૂર્ણ કોષ જટિલ કોષ જરા અસ્તિત્વમાં આવ્યો. અને જ્યારે કોષ અસ્તિત્વ અકોષીય સ્વરૂપ હતું એમાંથી આ બધા અકોષીય સ્વરૂપ, અકોષીય સ્વરૂપ પછી એની અંદરથી કોષીય સ્વરૂપ આવ્યું. કોષીય સ્વરૂપ આવ્યું ત્યારે આપણે કોઈ જીવની ઉત્પત્તિ થઈ. પ્રાથમિક જીવો કેવી રીતના બન્યા? પ્રારંભિક અવસ્થા, બીજી અવસ્થા, પછી પ્રોટીનના પ્રારંભિક કોષો, એટલે એ રીતે એની આદિ જીવોનું અસ્તિત્વ કેવી રીતના આવ્યું એ આપણે હવે બીજી વખત મળીએ તો તે વખતે આપણે જોઈશું. ક્યાં રહ્યો? અહીંયા ઉદ્વિકાસ આપણા સુધી રાખ્યો. આપણે જીવની ઉત્પત્તિનો કોષ બન્યો ત્યાં સુધીનો વિકાસ આપણે અહીંયા બતાવ્યો. ક્યારે એમાં સિડનીનો પ્રયોગ જરા ધ્યાન રાખજો, એમને શું શું ભેગું કર્યું તે. માઇક્રોસ્ફિયર કોને કહેવાય અને કોએસર્વેટસ કોને કહેવાય, માઇક્રોસ્ફિયર કોને કહેવાય, સિડનીના પ્રયોગમાં એને શું શું ભેગું કર્યું, આ કોએસર્વેટમાં શું મિશ્રણ છે, માઇક્રોસ્ફિયરમાં શું મિશ્રણ છે, ઓપેરેને શું શું ભેગું કરીને માઇક્રોસ્ફિયર જેવી રચના બનાવી, તો એ બધી વાત તમારે ધ્યાનમાં રાખવાની. કહ્યું આના પછી બાકીનું પછી આપણે જોઈશું. આવજો. થેન્ક યુ.